कुंज बिहारी जय गोपी जन वल्लभ गिरिवर धारी। जय गोपी जन वल्लभ गिरिवर धारी। यशोदानंदन व्रज जन जन यशोदानंदन व्रज जन रंजन। यमुना तीरा वनचारी यमुना तीरा वनचारी। जय राधा माधव कुंज बिहारी। जय राधा माधव कुंज बिहारी। जय गोपी जय वल्लभ गिरिवर धारी। हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण हरे हरे प्रणाम कृष्ण प्रभु दंडवत प्रणाम। धन्यवाद हरे कृष्ण दंडवत प्रभुजी। हरे कृष्ण आप सर्वोનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ हरे મંદિર। कृष्ण प्रभु जी। हरे कृष्ण सो हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण વેલકમ હૃદયપૂર્વકનું સ્વાગત છે। આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું। આજે ભક્તિ વિનોદ हरे ઠાકોર कृष्ण प्रभु जी। हरे कृष्ण डिसअपियरન્સ ડે છે। સો ફાસ્ટિંગ ટિલ નૂન। લેટ અસ પ્રે। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय।
नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं ततो जयामुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः सकथा कृष्णः पुण्याश्रवणकीर्तनः हृदि अन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ એ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને રોજ નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન મૂળમાંથી નષ્ટ થઈ જાય છે। ત્યાં સમરીશ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો। हरे कृष्ण प्रभु जी। આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, હિરણમય કેશવી માતાજી, વ્રજરાણી વિनीता माताजी, नेहल पंचाल माताजी, रतिलाल ठक्कर प्रभुजी, रमेश पटेल प्रभुजी, मोहन अंधारिया माताजी, पुष्पा वैष्णव माताजी, कमल प्रभुजी, नैना नडियादरा माताजी, दयान्विता हरिणी माताजी, राजेंद्र पधारिया प्रभुजी, स्वभक्ति श्रिया माताजी, शरद व्यास प्रभुजी, रंजन प्रजापति माताजी, रूपल भानुशाली माताजी, विपिन विलास कृष्ण प्रभुजी, निर्मला बरोट माताजी, हेमांगी हरिप्रदा माताजी, उषाबेन माताजी, भूपत मोरोडिया प्रभुजी, जीवेश्वर कृष्णचंद्र प्रभुजी, विक्रमी कृष्ण प्रभुजी, भावनाबेन वाघेला माताजी, डॉक्टर कृपाली लाड़वा माताजी, अंकिता भट्ट माताजी, गीता प्रिया व्रजरानी माताजी, स्वाति करकर माताजी, भावना पटेल माताजी, नैनेश करकर प्रभुजी, अंकिता पटेल माताजी, विमला व्रजरानी माताजी, भूपेंद्र प्रभुजी, श्वेनी पटेल माताजी, ललित कुमार वेद प्रभुजी, दर्शना भट्ट माताजी, गुरुनाथ फड़के प्रभुजी, लीला मोहिनी प्रेमा माताजी, नीता भल्ले माताजी, संजय मंगरोड़िया प्रभुजी, शैलेश भट्ट प्रभुजी, भाविन पटेल प्रभुजी, अल्पा गौर माताजी, कल्पना माताजी, मधुसूदन ठक्कर प्रभुजी, प्रेम प्रकाश हरि प्रभुजी, कल्पेश परमार प्रभुजी, हरिणी काकेरी माताजी, मीनाबेन रावल माताजी, नैना माताजी, कौशिका वालंबिया माताजी, पारुल नायक माताजी, चंद्रिका परमार माताजी, जल्पा परमार माताजी, जगदीश पाठक प्रभुजी, कृष्ण कुमार गुप्ता प्रभुजी, हर्षदा विस्पुते माताजी, दीपल पुरोहित माताजी, भूमि जोशी माताजी, विशाल आहिर प्रभुजी, कोकिला माताजी, जागृति बेन बाल्या माताजी, धर्मिष्ठाबा सोडा माताजी, जागृति मालविया माताजी ने जलपा जोशी माताजी। हरे कृष्ण प्रभुजी। हरि बोल। हरे कृष्ण। धन्यवाद प्रभु તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે। હરે નામ હરે નામ હરે નામ એવ કેવલમ। પૂરું કરો। કલૌ નાસ્તૈ નાસ્તે ગતિરન્યથા। નાસ્તે નાસ્તે ગતિરન્યથા। હરિ બોલ। ધન્યવાદ માતાજી। So very important, the life and soul
of devotees is a chanting of Hare Krishna Mahamantra. શ્રીમદ ભાગવતમ દ્વિતીય સ્કંદ પ્રથમ અધ્યાય અને શ્લોક નંબર 36. વયાંસી તદ્વ્યાકરણમ વિચિત્રમ મનુર્મનીષા મનુજો નિવાસઃ. વયાંસી તદ્વ્યાકરણમ વિચિત્રમ મનુર્મનીષા મનુજો નિવાસ. ગંધર્વ વિદ્યાધર ચારણાપ્સરઃ સ્વરસ્મૃતિર્સુરાની કવીર્યઃ. ગંધર્વ વિદ્યાધરચારણાપ્સરઃ સરસ્વતી સ્મૃતિર્સુરાનિ કાવીર્ય. વયાંસી તદ્વ્યાકરણમ વિચિત્રમ મનુર્મનીષા મનુજો નિવાસઃ. વયાસી તદ્વ્યાકરણમ વિચિત્રમ મનુજો નિવાસ. મનોમાનિષા મનજો નિવાસ. ગંધર્વ વિદ્યાધર ચારણાપ્સરઃ સ્વરસ્મૃતિર્સુરાની કવીર્યઃ. ગંધર્વ વિદ્યાધરચારણાપ્સરઃ કવીર્ય. મારો અવાજ બ્રેક થઈને આવે છે અમરીશ પ્રભુ? ના પ્રભુજી. મને તમારો બ્રેક થઈને આવે છે. વયાંસી તદ્વ્યાકરણમ વિચિત્રમ મનુર્મનીષા મનુજો નિવાસઃ. વયાસી તદ્વ્યાકરણમ વિચિત્રમ મનોમનીષા જો નિવાસ. ગંધર્વ વિદ્યાધર ચારણાપ્સરઃ સ્વરસ્મૃતિરસુરાની કવીર્યઃ. ગંધર્વ વિદ્યાધરચારણાપ્સરઃ સરસ્વતી સુરાની કવીર્ય. શબ્દો જોડણી વાળા છે, લાઈક તદ વ્યાકરણમ થોડું ડિફિકલ્ટ પડે બોલવામાં. દેન મનુર મનીષામાં મનુ પછી ર લઈ લેવાનો છે અડધો, એટલે મનુર અને મનીષા બે અલગ થઈ શકે. ગંધર્વ વિદ્યાધર, વિદ્યાધર લોક છે, આપણે વાત થઈ હતી. તમને યાદ છે કયા ભગવદ્ ગીતા લેવલ 1 માં આવે છે? એક રાજા હોય છે, પછી ચિત્રકેતુ મહારાજ. હરિબોલ, સુપર પ્રભુ, એકદમ તુરંત. સો વિદ્યાધર લોકના અધિપતિ બનાવવામાં આવ્યા હોય છે. સો ગંધર્વ લોક છે, વિદ્યાધર લોક છે. ચારણ અપ્સરા માટે અપ્સર શબ્દનો ઉપયોગ કર્યો છે, એટલે એ બધા ચોખ્ખા બોલવા જોઈએ આપણે, વિદ્યાધર. અને સ્વર સ્મૃતિ સાથે લઈને જો જરૂર હોય તો અ એડ કરી શકાય. એકચ્યુઅલી તમે શબ્દાર્થમાં જોશો તો અસુરાની, અસુર ના સાહસની વાત કરેલી છે, એટલે સ્વરસ્મૃતિ અસુરાની કવીર્ય એમ કરી શકાય ઇફ રિક્વાયર્ડ. ઓકે, ચાલો પ્રભુજી. વયાંસી તદ્વ્યાકરણમ વિચિત્રમ મનુર્મનીષા મનુજો નિવાસ. વયાસી તદ્વ્યાકરણમ વિચિત્રમ મનોમનીષા મનુજો નિવાસ. ગંધર્વ વિદ્યાધર ચારણાપ્સરઃ સ્વર સ્મૃતિરસુરાની કવીર્યઃ. ગંધર્વ વિદ્યાધર ચારણાપ્સરઃ સ્વર સ્મૃતિર્સુરાની કવીર્ય. ગંધર્વ વિદ્યાધર ચારણાપ્સરઃ સ્વર સ્મૃતિરસુરાની કવીર્યઃ. વયાસી તદ્વ્યાકરણમ વિચિત્રમ મનુર્મનીષા મનુજો નિવાસ. ગંધર્વ વિદ્યાધર ચારણાપ્સરઃ સ્વર સ્મૃતિરસુરાની કવીર્યઃ.
ગંધર્વ ગંધર્વ વિદ્યાધરણા પર સરસ્વતી અસુરાની કવીર્ય वयांसि तद्व्याकरणं विचित्रम् मनोर्मनीषा मनुजो निवासः વયાંસી તદ વયાસી તદવ્યાકરણ વિચિત્રમ ઈશા મનોરમનિષા મનજો નિવાસ गन्धर्व विद्याधरचराप्सरः स्वर स्मृतिरसुरानि कवीर्यः ગંધર્વ વિદ્યાધર તારણા પર સરસ્વતી સુરાની કવીર્ય वयांसि तद्व्याकरणं विचित्रं मनुर्मनीषा मनुजो निवासः વયાંસી વયાંસि તદ વિચિત્રમ મનોરમનિષા મનજો નિવાસ गन्धर्वविद्याधरचारणाप्सरः स्वरस्मृतिर्सुरानि कवीर्यः સરસ્વતી સુરાની કવીર્ય तद्व्याकरणं विचित्रं मनुर्मनीषा मनुजो निवासः વિચિત્રમ મનોરમનિષા મનજો નિવાસ गन्धर्व विद्याधरचराप्सरः स्वर स्मृति सुरानि कवीर्यः गन्धर्व વિદ્યાધરચારણા પર સ્વર સ્મૃતિ સુરાની કવીર્ય वयांसि तद्व्याकरणं विचित्रं मनुर्मनीषा मनुजो निवासः वयांसि तद्व्याकरणं विचित्रं मनुर्मनीषा मनुजो निवासः गन्धर्व विद्याधरचारणाप्सरः वयांसि तद्व्याकरणं विचित्रं मनोर्मनीषा मनुजो निवासः वयांसि तद्व्याकरणं विचित्रं मनोर्मनीषा मनजो निवासः गन्धर्व विद्याधरचारणाप्सरः स्वर स्मृतिरसुरानि कवीर्यः गन्धर्व विद्याधरचारणाप्सरः स्मृतिरसुरानि कवीर्यः वयांसि तद्व्याकरणं विचित्रं मनोर्मनीषा मनुजो निवासः वयांसि तद्व्याकरणं मनोर्मनीषा मनुजो निवासः
गन्धर्व विद्याधर चारणाप्सर स्वर स्मृतिरसुरानि कवीर्यः गन्धर्व विद्याधर अप्सरः स्मृतिर् असुराणि वीर्यः कवीर्यः वैयांसि तद्व्याकरणं विचित्रं मनुर्मनीषा मनुजो निवासः वयांसि तद्व्याकरणं चित्रं मनुर्मनीषा मनुजो निवासः गन्धर्व विद्याधर चारण अप्सरः स्वर स्मृतिरसुरानि कवीर्यः गन्धर्व विद्याधर चारण अप्सरः स्वर स्मृतिरसुरानि कवीर्यः वैयांसि तद्व्याकरणं विचित्रं मनोर्मनीषा मनुजो निवासः भयांसि तद्व्याकरणं चित्रं विचित्रं मनोर्मनीषा मनुजो निवासः गन्धर्व विद्याधरतारणाप्सर स्वर स्मृतिरसुरानि कवीर्यः गन्धर्व विद्याधरः स्वर स्मृतिरसुरानि कवीर्यः कवीर्यः कयाति तद्व्याकरणं विचित्रं मनुर्मनीषा मनुजो निवासः भयांसि तद्व्याकरणं विचित्रं मनोर्मनीषा मनुजो निवासः गन्धर्व विद्याधर चारणास्पर स्वर स्मृतिसुरानि कवीर्यः જો આપણે આ બીજા રાગમાં ગઈએ છીએ ને ત્યારે 5-6 લોકોએ બંનેને સેમ રાગમાં ગાયું. જો તમારે રેગ્યુલર રાગમાં ગાવું હોય ને વयांसि તદ્વ્યાકરણં વિચિત્રં મનુર્મનીષા મનુજો નિવાસ આ લો ટોન છે. કાલે 34 લીધો તો 35 રહી ગયો છે આપણે વચ્ચે. શું વાત છે? 35 નથી લીધો, બે શ્લોક સાથે લેવાના હતા. અચ્છા અચ્છા, એઝ પર શેડ્યુલ 35મો હતો. હા લગભગ 35 રહી ગયો છે પ્રભુજી. then we'll take it. જેમને ન ગવડાયું હોય ગવડાઈ શકે છે. 35મો હું પહેલા ગવડાઈ લઉં. મારો અવાજ આવે છે ને પ્રભુ? હા પ્રભુ આવે છે. હા. જ્ઞાન શક્તિ મહિમા અનંતી સર્વાત્મનોનંત કરણમ ગિરિત્રમ અશ્વાસતયુર્યુષ્ટ્ર ગજાનકાની સર્વે મૃગાઃ પશવઃ શ્રોણિદેશ. વિજ્ઞાન શક્તિમ મહિમાનંતી. સોરી, જયારે કોઈ ગવડાવતું હોય ને, જયારે કોઈ લીડ કરતું હોય ને ત્યારે સાથે નહીં, આપણે એને ફોલો કરવાનું. આપણી ઇસ્કોનની સિસ્ટમ એવી છે હે. એક વ્યક્તિ લીડ કરે, બીજા ફોલો કરે, પછી તમારો ટર્ન આવે ત્યારે તમે પણ લીડ કરી શકો છો અને બીજા બધા ફોલો કરશે. લાઈક ધેટ. વિજ્ઞાન શક્તિમ મહિમાનંતી સર્વાત્મનોનંતઃ કરણમ ગિરિત્રમ
વિજ્ઞાન વિજ્ઞાન શક્તિ મહિમા મનંતિ સર્વાત્મનોનંતકરણમ ગિરિત્રમ ગિરિત્રમ. એકચ્યુઅલી તમે જે રાગ ગાયો ને એટલે છેલ્લી બે લાઈનનો રાગ છે. પહેલી બે લાઈન લો મીટર પર જાય છે. વિજ્ઞાન શક્તિમ મહિમાનંતી સર્વાત્મનોનંતઃકરણમ ગિરિત્રમ. પછી તમે ગાઓ છો ને એમ અશ્વાસ્વતર્યુષ્ટ્ર ગજાનખાની સર્વે મૃગા પશવઃ શ્રોણિદેશે. એટલે પહેલી બે લાઈન છે લો જાય છે. વિજ્ઞાન શક્તિમ મહિમાનંતી સર્વાત્મનોનંતઃકરણમ ગિરિત્રમ. યસ. વિજ્ઞાન શક્તિ મહિમાનંતિ ગિરિત્રમ. હા, હવે ઉઠાવવાનું છે. અશ્વાસ્વતર્યુષ્ટ્ર ગજાનખાની સર્વે મૃગાઃ પશવઃ શ્રોણિદેશે. ગજાનખાની સર્વે શ્રોણિદેશે. Yes, one more time. વિજ્ઞાન શક્તિમ મહિમાનંતી સર્વાત્મનોનંતઃકરણમ ગિરિત્રમ. વિજ્ઞાન શક્તિ મહિમાનંતિ સર્વાત્મનોનંતઃકરણમ ગિરિત્રમ. અશ્વાસ્વતર્યુષ્ટ્ર ગજાનખાની સર્વે મૃગાઃ પશવઃ શ્રોણિદેશે. અશ્વાસ્વતર્યુષ્ટ્રગજાનખાની સર્વે મૃગાઃ પશવઃ શ્રોણિદેશે. પરફેક્ટ. ચાલો, જેમને ન ગવડાવ્યું હોય એ પ્રભુજી ગવડાવે અને પછી જેમને આગળનો પાછળનો શ્લોક ન ગવડાવ્યો હોય તે આ શ્લોક ગવડાવે. યસ પ્રભુજી. વિજ્ઞાન શક્તિમ મહિમામનંતી સર્વાત્મનોંતઃકરણમ ગિરિત્રમ. મનંતિ સર્વાત્મનોનંતઃકરણમ ગિરિત્રમ. અશ્વાસત્યુષ્ટ ગજાનખાની સર્વે મૃગાઃ પશવઃ શ્રોણિદેશે. અશ્વાસ્વતર્યુષ્ટ્રગજાનખાની સર્વે મૃગાઃ પશવઃ શ્રોણિદેશે. વિજ્ઞાન શક્તિમ મહિમાનંતી સર્વોત્મનોનંતકરણમ ગિરિત્રમ. વિજ્ઞાન શક્તિમ મહિમામનંતિ સર્વાત્મનોનંતકરણમ ગિરિત્રમ. અશ્વાસ્વતર્યુષ્ટ્ર ગજાનખાની સર્વે મૃગાઃ પશવઃ શ્રોણિદેશે. અશ્વાસ્વતર્યુષ્ટ્રગજાનખાની સર્વે મૃગાઃ પશવઃ શ્રોણિદેશે. વિજ્ઞાન શક્તિમ મહિમાનંતી સર્વાત્મનોંતઃકરણમ ગિરિત્રમ. વિજ્ઞાન શક્તિમ મહિમામનંતિ સર્વાત્મનોનંતઃકરણમ ગિરિત્રમ. અશ્વાસ્વતર્યુષ્ટ્રગજાનખાની સર્વે મૃગાઃ પશવઃ શ્રોણિદેશે.
વિજ્ઞાન શક્તિમ મહિમામનંતિ સર્વાત્મનોનંતઃકરણં ગિરિત્રમ અશ્વાશ્વતર્યુષ્ટ્રગજાનખાની સર્વે મૃગાः પશવः શ્રોણીદેશે વિજ્ઞાન શક્તિમ મહિમામનંતિ સર્વાત્મનોનંતઃકરણં ગિરિત્રમ જ્ઞાનશક્તિં મહિમામનંતિ સર્વાત્મનોનંતઃકરણં ગિરિત્રમ અશ્વાશ્વતયુષ્ટગજાનખાની સર્વે મૃગાः પશવः શ્રોણીદેશે સર્વે મૃગાः પશવः શ્રોણીદેશે. Nice. So let us start with શબ્દાર્થ. એકચ્યુઅલી ભાગવતમના શબ્દો શ્લોકો જે છે એ ખૂબ શક્તિશાળી છે. આપણે વારે વારે વિચારવું જોઈએ કે આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણા સુધી આ પહોંચ્યા છે, આપણે એને ગાઈ શકીએ છીએ. ભગવાને આપણને શક્તિ આપી છે, જીભ આપી છે, સમય આપ્યો છે, કાન આપી છે, આંખો આપી છે વાંચવા માટે. સો ઇટ ઇઝ વેરી ફોર્ચ્યુનેટ સિનારીઓ. આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણે આ યુગમાં જન્મ્યા છીએ અને આપણે આ રીતે ભાગવતમના શ્લોકો વાંચી શકીએ છીએ. વિજ્ઞાન શક્તિમ ચેતના. મહિમ પદાર્થનો સિદ્ધાંત. આમનંતી તેઓ એમ કહે છે. સર્વાત્મનઃ સર્વવ્યાપીનું. અંતઃકરણમ અહંકાર. ગિરિત્રમ રુદ્ર શિવ. અશ્વ અશ્વ. અશ્વતરી ખચ્ચર. ઉષ્ટ્ર ઊંટ. ગજાહા હાથી. નખાની નખ. સર્વે બીજા બધા. મૃગાહા મૃગો. પશવઃ ચતુષ્પાદ પશુઓ. શ્રોણી દેશે કટી પ્રદેશ ઉપર. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. જ્ઞાનીઓ કહે છે કે પદાર્થનો સિદ્ધાંત મહત્તત્વ એ સર્વવ્યાપી ભગવાનની ચેતના છે અને રુદ્રદેવ તેમનો અહંકાર છે. ઘોડા, ખચ્ચર, ઊંટ અને હાથી તેમના નખ છે અને વન્ય પ્રાણીઓ તથા બધા ચતુષ્પાદ પશુઓ ભગવાનના કટી પ્રદેશમાં સ્થિત છે. 36મા શ્લોકના શબ્દાર્થ લઈ લઈએ. વયાંસી વિવિધ પક્ષીઓ. અત્ર વ્યાકરણમ શબ્દાવલી. વિચિત્રમ કલા કૌશલ વાળું. મનુહુ માનવ જાતિના પિતા.
મનુ માનવ જાતિના માનવ પિતા. જાતિના પિતા. મનીષા વિચારો. મનીષા વિચારો. મનુજઃ મનુષ્ય જાતિ મનુના પુત્રો. મનુજઃ મનુજઃ મનુષ્ય જાતિ મનુના પુત્રો. નિવાસઃ નિવાસ. નિવાસઃ નિવાસ. ગંધર્વ ગંધર્વ નામના મનુષ્યો. ગંધર્વ નામના મનુષ્ય. વિદ્યાધર વિદ્યાધરો. વિદ્યાધર વિદ્યાધરો. ચારણ ચારણો. ચારણ ચારણો. અપ્સરઃ દેવદૂતો. અપ્સરઃ દેવદૂતો. સ્વર સંગીતનો લય. સ્વર સંગીતનો લય. સ્મૃતિ સ્મૃતિ. સ્મૃતિ સ્મૃતિ. અસુર અનિક આસુરી સૈનિકો. અસુર અનિક આસુરી સૈનિકો. વીર્યઃ સામર્થ્ય. વીર્યઃ સામર્થ્ય. અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા. શ્રીલા પ્રભુપાદની જય. પક્ષીઓની બહુવિધતા એ પ્રભુના મહાન કલા નૈપુણ્યનો નિર્દેશ છે. મનુષ્ય જાતિના પિતા મનુ તેમની ઉચ્ચ બુદ્ધિના પ્રતીક છે અને માનવતા એ તેમનું નિવાસ સ્થાન છે. ગંધર્વ, વિદ્યાધર, ચારણ અને દેવદૂત જેવા બધા સ્વર્ગીય જાતિના મનુષ્યો તેમના સંગીતના લય છે અને આસુરી શક્તિવાળા સૈનિકો એ તેમના અદ્ભુત સામર્થ્યને રજૂ કરે છે. કોની વાત છે આ બધી? કોની વાત ચાલે છે? ભગવાનના વિરાટ સ્વરૂપ. ભગવાનના વિરાટ સ્વરૂપની વાત ચાલે છે અને આપણે ભૂલવાનું નહીં. ઇટ ઇઝ મેઇન થીમ છે ભગવાનના વિરાટ સ્વરૂપનું વર્ણન, એમના ગુણોનું વર્ણન. સો વી હેવ ટુ રિમેમ્બર ધેટ. થેન્ક યુ પ્રભુ. યસ અનિતા માતાજી, ભાવાર્થ વાંચશો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ ભાઈ શ્રી શ્રીમદ એસી ભક્તિ વેદાંત સરસ્વતી એસી ભક્તિ વેદાંત પ્રભુપાદ સ્વામી મહારાજ કી, શ્રીલા પ્રભુપાદ કી જય. મોર, પોપટ, કોયલ અને બીજા કલા કારીગીરી વાળા રંગબેરંગી બહુવિધ પક્ષીઓના પરમેશ્વરની કલા દ્રષ્ટિની દર્શન થાય છે. ગંધર્વો અને વિદ્યાધરો જેવી મનુષ્યની સ્વર્ગીય જાતિઓ અદ્ભુત રીતે ગાઈ શકે છે અને સ્વર્ગના દેવોને પણ મંત્રમુગ્ધ કરે છે. તેમના સંગીતનો સ્વર ભગવાનના સંગીત જ્ઞાનને દર્શાવે છે. તો તેઓ નિરાકાર કેવી રીતે હોઈ શકે? તેમની સંગીત રુચિ, કલા દ્રષ્ટિ અને ઉચ્ચ બુદ્ધિમત્તામાં ક્યારેય ભૂલ થતી નથી. એ તેમની સર્વોપરી વ્યક્તિત્વ હોવા વિશેના જુદા જુદા ચિહ્નો છે. મનુ સંહિતા એ મનુષ્ય જાતિ માટે ઉચ્ચ ધોરણનું કાયદાનું પુસ્તક છે. સામાજિક જ્ઞાનના એ મહાન ગ્રંથને અનુસરવાની દરેક મનુષ્યને સલાહ છે. મનુષ્ય સમાજ એ ભગવાનના નિવાસનું સ્થાન છે. મનુષ્ય જીવન ભગવત પ્રાપ્તિ માટે અને ભગવાનના સાનિધ્ય માટે નિર્માયેલું છે. બદ્ધ જીવ માટે આ જીવન પોતાની સનાતન ભગવત ભાવના પુનઃ પ્રાપ્ત કરવાની અને જીવનને સફળ બનાવવાની એક તક છે. અસુરોના પરિવારમાં મહારાજ પ્રહલાદ ભગવાનના સાચા પ્રતિનિધિ છે. ભગવાનના વિરાટ દેહથી કોઈ પણ જીવાત્મા જુદો નથી. સર્વોપરી દેહના સંબંધમાં દરેકે દરેકને અમુક વિશિષ્ટ કર્તવ્ય હોય છે. દરેકને સોંપેલા કર્તવ્યના પાલનમાં થતો ભંગ એ જ એકબીજા જીવાત્માઓ વચ્ચેની વિસંગતિઓનું કારણ છે. પરંતુ પુરુષોત્તમ ભગવાન સાથેના સંબંધના સંદર્ભમાં જ્યારે ફરીથી સંબંધ સ્થાપિત થાય છે ત્યારે બધા જીવાત્માઓ વચ્ચે સંપૂર્ણ ઐક્ય સધાય છે. જંગલી હિંસક પ્રાણીઓ અને મનુષ્ય વચ્ચે પણ ઐક્ય ભાવ જાગે છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુએ આવું જીવંત ઐક્ય મધ્યપ્રદેશના જંગલમાં બતાવ્યું હતું. ત્યાં વાઘ, હાથી અને એવા અન્ય ભયંકર પ્રાણીઓએ પુરુષોત્તમ ભગવાનના કીર્તનમાં સહકાર આપ્યો હતો. દુનિયાભરમાં સુલેહ શાંતિ સ્થાપવાનો આ જ માર્ગ છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. જય. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનીતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્યદેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. So we have 18 minutes maybe. 18 મિનિટ છે. So we have to be very astute. શું દેખાય છે તમને સ્ક્રીન પર?
જાત જાતના પક્ષીઓ. પક્ષીઓ દેખાય છે. રંગબેરંગી હા, રંગબેરંગી પક્ષીઓ. બીજી શું ખાસિયત છે? દરેક પક્ષીની બોલી અલગ અલગ છે, હે ને? દરેક પક્ષીનો અવાજ અલગ અલગ છે. આપણે ભૌતિક જગતમાં પેલું સ્કલ્પચર હોય ને, શું કહેવાય? સ્કલ્પચર એટલે શિલ્પી કહેવાય, શિલ્પકાર કહેવાય મે બી. તો એને કંઈ શિલ્પ બનાવવું હોય તો એને સારામાં સારો પથ્થર લઈ આપવો પડે, રાઈટ? આરસપાનનો વ્હાઈટ લઈ આપે કે બ્લેક આરસપાન, કે હવે બ્લુ પણ આવે છે, કે જાત જાતના. તો એમાંથી એ પોતાની મૂર્તિ ઘડે તો અદ્ભુત એમાંથી શિલ્પ બનાવી જાણે, બરાબર ને? પણ જેવું આરસપાન હોય અથવા તો જેવો પથ્થર હોય તેવું જ શિલ્પ બને, હે ને? તમે એને બ્લેક પથ્થર આપો ને એમ કહો કે આમાંથી તારે વ્હાઈટ શિલ્પ બનાવવાનું, બને? ના બને, નોટ પોસિબલ. જે આપ્યું હોય એવું બનાવી જાણે, પણ એને અલગ અલગ કલરમાં કે એ રીતે બનાવી ન શકે. આપણું શરીર શેનું બનેલું છે? ભૌતિક શરીર, પંચમહાભૂત. શું છે એમાં? પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ, આકાશ. હરી બોલ, સરસ. અને આ પક્ષીઓ જે છે એમનું શરીર શેનું બનેલું છે? પંચમહાભૂત. પંચમહાભૂત. સેમ પંચમહાભૂત, હે ને? સેમ પૃથ્વી, સેમ જળ, સેમ અગ્નિ, સેમ વાયુ, સેમ આકાશ. છતાંય તમે જુઓ કે કેટલા અદ્ભુત અલગ અલગ કલરના રંગો જે છે એ એમના શરીરમાં પ્રગટ્યા છે, અને માઇન્ડ બ્લોઈંગ ને? હા, તમે પોપટ જુઓ, હા, કેટલું આખો ગ્રીન કલરનો પક્ષી, ગળામાં ખાટલો, એની ચાંચ આખી અલગ કલરની, એ જ પંચમહાભૂત છે, હે ને? હંસ જુઓ, એકદમ વ્હાઈટ કલરનું, સફેદ, હે? કાગડો જુઓ, એકદમ કાળો. કુકડો જુઓ, કુકડામાં પણ તમે જુઓ, એનું મોં જે છે લાલ છે, ગળું વ્હાઈટ છે, ઉપર પાછી જે પીંછું છે પાછું બ્લેક છે, ચાંચ છે મે બી યલો છે. અને તમે મોર જુઓ, પક્ષીરાજ, હે? સેંકડો કલર જેવું લાગે, હે ને? એટલો બધો કલરનો કોમ્બિનેશન છે કે આપણે વિચારતા જ રહી જઈએ. આવું કોણ કરી શકે? માત્ર કૃષ્ણ કરી શકે, માત્ર ભગવાન કરી શકે. આ એમની શિલ્પ છે. ભગવાન એક વ્યક્તિ છે અને એમને પણ સર્જન કરવું હોય છે, અને એ આવું અનેકવિધ સર્જન કરે છે. આપણા જેવું ડીબા ઢાળ સર્જન નહીં, હે ને? એમનું સર્જન બધું જ અલગ છે. આટલા બધા વૃક્ષો છે આ જમીન પર, બધા જ વૃક્ષો જે છે એમના શેપ અલગ અલગ છે. એક વૃક્ષ ઉપર હજારો પાંદડા હોય તો દરેક પાંદડાની સાઈઝ કંઈક ને કંઈક અંશે ઓછી વધતી આવે. દરેક પાંદડાનો જે શેપ છે કંઈક ને કંઈક અંશે અલગ આવે. કૃષ્ણ એક સરખું બધું કરતા જ નથી. આપણે એક મોટી સોસાયટી બનાવીએ, સોસાયટીમાં સમજો કે 100 ઘર હોય, 100 સરખા બનાવીએ આપણે, હે ને? કારણ કે આપણને તો પેલું શું છે કે અલગ અલગ બનાવીએ તો કોસ્ટલી પડે, હે ને? પણ આ પૃથ્વી ઉપર 700 કરોડથી અધિક મનુષ્યો છે, બધા જ મનુષ્યોના ચહેરા અલગ અલગ છે. કેટલી મહાનતા છે ભગવાનની. અહીંયા આગળ ભગવાનના વિરાટ સ્વરૂપની એ સર્જન શક્તિનું વર્ણન કરવામાં આવ્યું છે કે ભગવાનની સર્જન શક્તિ કેવી અદ્ભુત છે. અલગ અલગ કલરના, અલગ અલગ અવાજો વાળા, હે ને? જ્યારે હવે તો વર્ષા ઋતુ છે અને મેહુલો આવે ત્યારે એકદમ મત્ત થઈને જ્યારે મોર જે છે નૃત્ય કરે અને જે એનો ટહુકાર હોય, ટેહું ટેહું, આખો અલગ. અને કોયલ સવારે ટહુકાર કરે છે, એકદમ અલગ. ઘણા બધા પક્ષીઓ આપણા ઘરની આજુબાજુમાં આવતા હોય, દરેકનો જે છે એ ટહુકાર અલગ છે. એટલે ભગવાન જે છે એમની સર્જનાત્મકતા એવી છે કે જે આપણને પક્ષીઓમાં દેખાય છે. આ શ્લોકમાં આપણને ખાસ કરીને પક્ષીઓમાં એમની સર્જનાત્મકતા જોવાનું કીધેલું છે કે પક્ષીઓ જે છે એ એમનું સર્જન અદ્ભુત છે. અને ન કેવલ એટલું જ, એમના જે સંગીત, એમનું જે શબ્દો છે તે પણ અદ્ભુત છે. તમારામાંના ઘણા બધા લોકોએ સંગીતની ટ્રેનિંગ લીધી હશે. કેટલા લોકોએ સંગીતની ટ્રેનિંગ લીધી છે? હેન્ડ રેઝ કરો તો. તમારામાંથી કેટલા લોકોએ સંગીતની ટ્રેનિંગ લીધેલી છે? 3 જણા.
ઓનલી 3. અનિતા માતાજી, ગુરુનાથ પ્રભુ અને શરદ વ્યાસ પ્રભુ. ઓકે, વેરી નાઇસ. તો સૌથી પહેલું આપણને સંગીતમાં શું શીખવાડે છે? સારે ગામા પા, રાઈટ? સંગીતના સપ્ત સ્વરો. તો એવું કહે છે કે સંગીતના સ્વરો છે ભગવાનના સંગીતના જ્ઞાનને દર્શાવે છે. ભગવાનના નું જે એમ કહેવાય ને કે આર્ટ અથવા તો કલા જે છે એ કલા દૃષ્ટિનું સર્જન ન કેવળ પક્ષીઓમાં, ન કેવળ ગંધર્વોમાં, ન કેવળ વિદ્યાધરોમાં, પરંતુ સ્વર્ગના દેવોને પણ મંત્રમુગ્ધ કરી દે તેવા સંગીતના સ્વરોમાં પણ છે. અને પ્રભુપાદ આ પોઈન્ટને એટલા માટે એમ્ફેસાઇઝ કરે છે કે જો આ બધું જ હોય, ભગવાન આટલું સરસ સર્જન કરતા હોય, પક્ષીઓ જે છે એ આપણને પર્સોનિફાઈડ દેખાય છે ને વ્યક્તિગત રૂપે, મોર હોય કે પોપટ હોય કે કબૂતર હોય, આપણને દેખાય છે ને. જો એ વસ્તુ વ્યક્તિગત હોય તો ભગવાન વ્યક્તિગત કેમ ના હોય? એને બનાવવા વાળો વ્યક્તિ જ હોઈ શકે, એને નિરાકાર ન હોઈ શકે. ઘણા બધા લોકો આજકાલ પથભ્રષ્ટ છે આધ્યાત્મિક રીતે. પ્રભુપાદે, ચૈતન્ય મહાપ્રભુએ એમને પથભ્રષ્ટ કીધા છે કે જે લોકો એમ માને છે કે ભગવાન નિરાકાર છે, ભગવાન પ્રકાશ છે, ભગવાન શાંતિ છે, અથવા તો ભગવાન આનંદ છે. ઓકે, આ બધું જે છે એ ભગવાનના ગુણો છે. ધીઝ આર ધ ક્વોલિટીઝ ઓફ ધ લોર્ડ, હે ને? પણ ભગવાન પોતે કેવા છે? તો કે પ્રભુપાદ કહે છે નિરાકાર ના હોઈ શકે. કેવી રીતે હોઈ શકે? પ્રશ્ન પૂછે છે. આટલું સરસ સર્જન કરનાર વ્યક્તિ જ હોઈ શકે, હે ને? અને એમની રુચિ કેવી છે, એમની કલા દ્રષ્ટિ કેવી છે, એમની ઉચ્ચ બુદ્ધિમત્તા કેવી છે. આપણાથી તો ભૂલ થઈ જાય. આપણે મનુષ્યની 4 ખામીઓ છે. કઈ 4 ખામીઓ છે મનુષ્યની? મનુષ્ય ભૂલ કરે છે, તે મોહ પામે છે, બીજાને છેતરે છે અને એની ઇન્દ્રિયો અપૂર્ણ છે. હરી બોલ, સરસ. સૌથી મોટું છે કે મનુષ્ય ભૂલ કરે છે. એન્ડ એર ઇઝ હ્યુમન, ઇંગ્લિશમાં કહેવત છે, હે ને? એવું બને જ નહીં કે વ્યક્તિ ભૂલ કર્યા વગર કશું કરી શકે. ભલે બહારથી એવું દેખાતું હોય કે આ શિલ્પ પરફેક્ટ બનાવ્યું છે, પણ એમાંથી કંઈ ને કંઈ ખામી મળી જાય, હે ને? એટલે મનુષ્યનું સર્જન અપૂર્ણ છે, જ્યારે ભગવાનનું સર્જન કેવું છે? એકદમ પૂર્ણ છે. અને એ પોઈન્ટ પ્રૂવ કર્યા પછી પ્રભુપાદ આગળ જાય છે. પોઈન્ટ શું છે? ભગવાન વ્યક્તિ છે અને સર્વોપરી વ્યક્તિ છે, હે ને? એટલે એના આ બધા ચિહ્નો છે. અને પછી જાય છે કે મનુ સંહિતા એ મનુષ્ય જાતિ માટે કાયદાનું પુસ્તક છે અને સામાજિક જ્ઞાનના એ મહાન ગ્રંથને અનુસરવાની દરેક મનુષ્યને સલાહ છે. અને વેરી ઇમ્પોર્ટન્ટ. સો વી શુડ ઓલ ફોલો મનુ સંહિતા. તો આપણને તો ખબર નથી મનુ સંહિતા ક્યાં છે, અને આપણે એમાંથી વાંચીને એનો સાચો ઇન્ટરપ્રેટ પણ ન કરી શકીએ. એટલે પ્રભુપાદ આપણને ભાગવતમમાં, પ્રભુપાદે બધું જ વાંચેલું છે, ન કેવળ વાંચેલું છે, સમજેલું છે. અને એ ઘણું બધું એ જે છે એ આપણને ભાગવતમમાં, ભગવદ્ ગીતામાં, એમના પુસ્તકોમાં પીરસે છે. એટલે આપણે એને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ અને એ પ્રમાણે ચાલવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને મનુષ્ય સમાજ એ ભગવાનના નિવાસનું સ્થાન છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, હે ને? ઇનફેક્ટ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે મનુષ્ય જીવન જે છે આપણને શેના માટે આપેલું છે? તો કે મનુષ્ય જીવન જે છે એ આપણને ભગવત ભક્તિ કરવા માટે આપેલું છે. આપણને બધાને યાદ હશે, પ્રથમ સ્કંદમાં આપણે જોતા હતા કે વિદુરજી જે છે એ પોતાની તીર્થયાત્રામાંથી પાછા આવે છે. શેના માટે આવે છે? વિદુરજીનો શું પર્પસ હોય છે? પાછા હસ્તિનાપુર આવવાનો શું પર્પસ હોય છે? ધૃતરાષ્ટ્રજીને પાછા લઈ જવા માટે, એમનો ઉદ્ધાર કરવા માટે. હા, હરી બોલ, સુપર. સો બહુ જ મહત્વનું છે કે વિદુરજી પોતાની, એમ કહેવાય ને કે આધ્યાત્મિક યાત્રાને જોખમમાં મૂકીને, અથવા તો એમ કહેવાય કે ભક્તોનો જે દયાવાળો સ્વભાવ હોય છે, બીજાને ઉપર કૃપા કરવાનો, એના માટે થઈને, જેવી રીતે પ્રભુપાદ કેટલું જોખમ લઈને અમેરિકા ગયા હતા. ત્યાં આગળ પ્રભુપાદ પેલું બોરો કૃપા ગાય છે, એમાં કહે છે ને કે અહીંયા આગળના મનુષ્યો એટલા બધા, જેને કહેવાય કે ઇન્દ્રિય તૃપ્તિમાં લિપ્ત છે કે તમે મને અહીંયા શું કામ લાવ્યા સમજાતું નથી, હે ને? એવી રીતે વિદુરજી જે છે એ તીર્થયાત્રા પરથી પાછા આવે છે અને ધૃતરાષ્ટ્રને કહે છે કે દરેક વ્યક્તિએ પોતાનું રક્ષણ જાતે કરવું પડે ભાઈ, હે ને? કોઈ બીજાનું રક્ષણ કરે નહીં. વિમાનમાં જાણે પેલું ઓક્સિજન ઓછો થાય તો સૂચના શું હોય છે? સૌથી પહેલો ઓક્સિજન માસ્ક પોતાનો લગાવો, પછી બાજુમાં બાળકો હોય કે કોઈ પણ મોટેરા હોય તો એની હેલ્પ પછી કરો તમે, હે ને? તો એવી રીતે વિદુરજી ધૃતરાષ્ટ્રને કહે છે કે દરેક વ્યક્તિએ પોતાનું રક્ષણ પોતે જ કરવું પડે છે.
અને એ રીતે જ્યારે પ્રયત્ન કરે પોતાનું રક્ષણ કરવામાં, ત્યારે ભગવાનની કૃપાની પાત્ર બને છે. હે ને? સો પ્રભુપાદ કહે છે મનુષ્ય જીવન એ ભગવત પ્રાપ્તિ માટે અને ભગવાનના સાનિધ્ય માટે નિર્માયેલું છે. જ્યારે વ્યક્તિ એકદમ ફેથફુલી, શ્રદ્ધાપૂર્વક પોતાની આ ફરજ નિભાવે છે. શું ફરજ છે? તો કે મનુષ્ય જીવન જે છે એને સફળ કરવાની આપણી ફરજ છે, તમારી ને મારી બધાની. ભલે આપણી એમાં કેપેબિલિટી ઓછી છે, પણ જ્યારે આપણે એકદમ શ્રદ્ધાપૂર્વક એ આપણી ફરજ નિભાવવાનો પ્રયત્ન કરીશું તો કૃષ્ણ જે છે એ ગુરુને મોકલશે. કૃષ્ણ જે છે આપણા હૃદયમાં ચૈત્ય ગુરુ રૂપે પણ આપણને ગાઈડ કરશે. હા, કોઈ મિત્ર, વિદુરજી ધૃતરાષ્ટ્રને કહે છે, કોઈ મિત્ર, કોઈ પિતા, કોઈ માતા, કોઈ ભાઈ, કોઈ રાજા, કોઈ પણ વસ્તુ તમને પ્રોટેક્ટ નહીં કરી શકે. આપણું ધન પોતાનું પણ આપણને સંરક્ષણ નહીં કરી શકે મૃત્યુના સમયે. હે ને? તેટલા માટે પ્રત્યેક વ્યક્તિએ ભગવાનના ચરણ કમલનું શરણ લેવું જોઈએ અને મનુષ્ય જીવનને સફળ કરવું જોઈએ. આ વસ્તુ જે છે એ ક્યાંય શક્ય નથી. આપણો જન્મ જો પ્રાણીઓમાં કે પક્ષીઓમાં થયો તો શક્ય નથી. ઇવન દેવલોકમાં થયો તો પણ શક્ય નથી. હે ને? કારણ કે ત્યાં આગળ આપણે આપણા પુણ્યોનું ફળ જ ભોગવવાનું છે. વિદ્યાધર લોક, ગંધર્વ લોક, તમને યાદ છે ચિત્રકેતુ મહારાજનું વર્ણન આવે છે. એમની પાસે વિદ્યાધર લોકમાં કેવું પ્લેન હોય છે? એ પ્લેનમાં આખું ને આખું એમ કહેવાય કે સામ્રાજ્ય હોય છે. પર્વતો, નદીઓ, ઝરણા, બધું જ પ્લેનમાં હોય છે. તો એ બધી કેવી કે છે? ભોગ યોની છે. અને મનુષ્ય જ એકમાત્ર એવી યોની છે કે જેમાં આપણે પ્રયત્ન કરી શકીએ છીએ, અને એ જ કરવું જ જોઈએ આપણે. ધૃતરાષ્ટ્રને એમને કૃપણ કીધો હતો. કૃપણ એટલે શું? કૃપણ એટલે શું? કંજૂસ, પોતાની પાસે હોય ને ન વાપરે. પોતાની પાસે હોય છતાં નથી આપતા તે. એક્ઝેક્ટલી. તો ધૃતરાષ્ટ્રને કૃપણ કેમ કીધા હતા? કે આપણી પાસે રોજે ભગવાન 24 કલાક રૂપી, 24 કલાકમાં જેટલી ક્ષણો છે એટલી ક્ષણો રૂપી ધન આપે છે આપણને. અને આપણે કંજૂસ કહેવાઈએ કે જો એ ધન આપણે ભગવાનની સેવામાં કે ભક્તિમય પ્રયત્નોમાં ન વાપરીએ તો. એટલે ધૃતરાષ્ટ્રને કૃપણ કહે છે કે આ ભૌતિક શરીર જે છે એને તો તમે તો કોઈ પણ ભોગે શરીરને ટકાવવા માંગો છો. હે ને? એમની આંખો ખોલવા માટે ત્યાં સુધી કહે છે કે ભીમે ફેંકેલા રોટલા ઉપર તમે જીવો છો. એઝ ઇફ લાઈક અ ડોગ લીવ્સ ઓન ધ બ્રેડ થ્રોન બાય ધ ઓનર. હે ને? એનો માલિક કેવી રીતે ઘરની બહાર રોટલી નાખે ને કૂતરો ખાય, એવી રીતે. અને ખાસ કરીને ભીમનું નામ લે છે કારણ કે ભીમ પ્રત્યે એમને એ હોય છે, એને દ્વેષ હોય છે કે મારા પુત્રને માર્યો હતો. અને મૃત્યુ જે છે અનિવાર્ય છે, મારું તમારામાંના પ્રત્યેકનું. એને એની ટાઈમ ઇટ મે હેપન. એવું નથી કે હું યુવાન છું તો નહીં મરું, કે હું વૃદ્ધ છું તો હું નહીં મરું, હજી પણ હું સારી રીતે ટકાવી જાઉં. ઇટ વિલ કમ, ગમે તેવું ટકાવી લો. હે ને? તો શા માટે પેલું કહે છે ને આપણા ભક્તિ વિનોદ ઠાકુર, હરી હરી વિફલે જન્મ મનુષ્ય જન્મ પાઈવા, રાધા કૃષ્ણ ના ભજબે જાનિયા સુનિયા. હરી બોલ. વેરી નાઇસ માતાજી. જાણી જોઈને આપણે ઝેર ખાઈ રહ્યા છીએ. જાણી જોઈને સવારના પહોરમાં ટેલિવિઝન, ન્યૂઝપેપર અથવા તો બીજી બધી વાતો, ઇવન બિયોન્ડ ધ ડે ઓલ્સો. હે, ભગવાનને ન ધરાવેલું ખાવું, ધીઝ ઓલ પોઈઝન ફોર અસ. હે ને? મનુષ્ય જીવન જે છે એ આપણી આ બધા જ દુઃખો જે છે, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આધિ ભૌતિક, આધિ દૈવિક, આધ્યાત્મિક, આ બધા આતાપ્તમાંથી બહાર નીકળવા માટે જીવન છે. આપણા જીવનનો ગોલ હોવો જોઈએ એક ધગધગતી, જેને કહેવાય કે એક ઈચ્છા હોવી જોઈએ હૃદયમાં કે કૃષ્ણ હવે બહુ થયું, અને બહુ જ વાર જન્મી લીધું, બહુ જ વાર મરી લીધું, બહુ જ વાર ઘરડો થઈ ગયો, બહુ જ વાર ઘણી બધી આપત્તિઓમાંથી પસાર થયો. નો મોર કૃષ્ણ. લાઈક ધેટ, એકદમ ડેડિકેશન. એને ત્યારે આપણે જ્યારે એવું કરીએ તો ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. આપણા પ્રયત્નોથી તો શું થઈ શકે? એને પણ કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય. પ્રભુપાદ કહે છે પ્રહલાદજી જે ભગવાનના સાચા પ્રતિનિધિ, કેટલું સહન કર્યું. એ પ્રીતા માળવા માંગતા હતા ડગલે ને પગલે, અને છેવટે ભગવાનની કૃપા પ્રાપ્ત થઈ. અને પ્રભુપાદ કહે છે કે જો આપણે આપણી આ ફરજ ન નિભાવીએ તો આપણી ફરજના ભંગના કારણે જ આપણને બહુ બધું રેઝિસ્ટન્સ જીવનમાં થતું હોય છે. અને જો આપણે ખરેખર આપણી ફરજ નિભાવીએ, કે ખરેખર આપણી ફરજ શું છે? મનુષ્ય જીવનને સફળ કરવાની આપણી ફરજ છે. અને પ્રભુપાદે પહેલું મેગેઝિન બહાર પાડ્યું, અને જે હજી પણ ચાલે છે. શું નામ હતું એનું? શું નામ છે? કેમ એવું નામ રાખ્યું? કારણ કે આપણા બધાની એ ફરજ છે. હે ને? આપણે બધાએ એ જ કરવાનું છે.
અને એ કરશું તો ઇવન પ્રાણીઓ સાથે પણ તદામ્ય સર્જાઈ જશે. પેલો એક બહુ સરસ ચૈતન્ય મહાપ્રભુ વાળો પ્રસંગ છે ને, ગુરુ મહારાજ કહેતા હોય છે, ચૈતન્ય મહાપ્રભુ વૃંદાવન જવા નીકળ્યા ને તો પછી એટલે બાય ધેટ એ જ રસ્તામાં ઝારખંડના જંગલો આવે છે ને જંગલમાં જ્યારે જતા હોય છે, કટક એટલે કે આજનું ભુવનેશ્વર આઈ થિંક, તો એમની જમણી બાજુ હોય છે અને જતા જતા એ સરસ રીતે હરે કૃષ્ણ ચાન્ટ કરતા હોય છે. અને જેવા જંગલમાંથી પાસ થાય છે તો જાત જાતના મતલબ ઝુંડ હોય છે, વાઘના ઝુંડ, હાથીઓના ઝુંડ, ગેડાના ઝુંડ, જબરજસ્ત. અને ભગવાન એમની વચ્ચેથી જાય છે. કોઈ મનુષ્ય આવા હિંસક પશુઓની વચ્ચેથી જઈ શકે? ભગવાન એમની વચ્ચેથી જાય છે. અને એમની પાછળ છે ને એક બ્રાહ્મણ મોકલ્યો હોય છે. સ્વરૂપ દામોદર કહે છે તમને એકલાને નહીં મોકલું. તો ચૈતન્ય મહાપ્રભુ કે ના, મને ઓળખતો હોય એવો કોઈ ના આવે મારી જોડે, હે ને. તો એક યુવાન બ્રાહ્મણને તૈયાર કરે છે કે તમારી ધ્યાન રાખે, કારણ કે તમે સમાધિસ્થ થઈ જાઓ તો તમારું ધ્યાન કોણ રાખે, અથવા તો તમારે બીજી કઈક વસ્તુની બલભદ્ર ભટ્ટાચાર્ય. હરી બોલ, વેરી નાઇસ માતાજી. બલભદ્ર ભટ્ટાચાર્ય જે છે એને મોકલે છે. તો એ જોવે છે કે આ ચૈતન્ય મહાપ્રભુ કેવી રિસ્કી જગ્યાએથી પસાર થઈ ગયા છે, હે ને. પણ ચૈતન્ય મહાપ્રભુની કૃપાના કારણે આ પ્રાણીઓમાં પ્રેમ પ્રગટે છે. એક મોટો વાઘ ઊંઘતો હોય છે અને ચૈતન્ય મહાપ્રભુ એક્ઝેક્ટ એની બાજુમાંથી પસાર થાય છે અને એમનો જે અંગૂઠો છે, પગ જે છે, એ એને આમ અડાડીને કહે છે, આમ ગા હરે કૃષ્ણ ગા, એવી રીતે. અને વાઘ જે છે બે પગે ઊભો થઈ જાય છે. આ ચિત્રમાં તમને દેખાય છે, મારી સ્ક્રીન શેર છે. બે પગે ઊભો થઈને વાઘ પોતે, વાઘને પણ વરદાન પ્રાપ્ત થાય છે મનુષ્યની વાણીનું. અને વાઘ પણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે ગાવા મળે છે. કૃષ્ણ કૃષ્ણ રામ રામ ચારે બાજુ. બીજા દિવસે ત્યાંથી પસાર થયા છે તો કોઈ પ્રાણીઓ નથી હોતા, કારણ કે ગાડા હાથીઓનું આખું ઝુંડ જે છે એ ચારે તરફ ફેલાયેલું હોય છે. અને બલભદ્ર તો એવો ગભરાઈ જાય છે કે ચૈતન્ય મહાપ્રભુની પાછળ સંતાઈ જાય છે, હે. અને ચૈતન્ય મહાપ્રભુ છે એ ત્યાં ઝરણામાં નાહતા હોય છે, ગાયત્રી જે હોય કરતા હોય છે. અને કેટલાક હાથીઓ એમની સામે આવી ગયા. ચૈતન્ય મહાપ્રભુની સામે આવ્યા છતાં એમને નુકસાન ના કર્યું. એમની સૂંઢમાં એ પાણી લઈને એમના ઉપર છાંટવા મળ્યા. ભગવાન જે છે ને, એટલે આખું હૃદયોમાં પરિવર્તન આણે છે. ભગવાન અને ભગવાનના ભક્તો એટલા શક્તિશાળી હોય છે. હાથી પોતે બે પગે કૂદીને કૃષ્ણ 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 બોલવા મળે છે. આખું જેને એમ કહેવાય કે વાતાવરણ એવું છે કે આપણે જેની કલ્પના ન કરી શકીએ. બલભદ્ર જયારે આવીને કહે છે ત્યારે રઘુનાથ ગોસ્વામી જે છે એને નોટ કરે છે અને પછી ફર્ધર એ પાસવન કરે છે કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામીને, અને હી નોટ ધીસ એવરીથિંગ. અને ક્યારેક ચૈતન્ય મહાપ્રભુ એકદમ ધીમેથી ગાતા હોય, સ્વીટલી ગાતા હોય, એકદમ ધૂનમાં. તો કેટલાક હરણ જે છે એ એમની પાસે આવીને એમના ચરણ જે છે એમની જીભથી એને એમ કહેવાય ને કે ચાટવા માંડે છે. અને ભગવાન જયારે શ્લોક બોલે છે ત્યારે તો હરણ પોતે જાણે કે એકદમ જેને મનુષ્યની વાચા મળી ગઈ હોય ને એમ ભગવાનનું નામ લેવા મળે છે. એટલે આખું જંગલ જે છે એક સંકીર્તનની એક પલટન હોય ને, જેવી રીતે આપણે રથયાત્રામાં જોઈએ છીએ, એક સંકીર્તનની પલટનમાં બદલાઈ જાય છે. આખું જંગલ વૃંદાવન બની જાય છે. ચૈતન્ય મહાપ્રભુ જે છે એ વૃંદાવનને યાદ કરે છે વૃક્ષો જોઈને. અને પ્રત્યેક જીવ જે છે એ હરે કૃષ્ણ બોલવા મળે છે. દરેક વ્યક્તિ નૃત્ય કરે છે. દરેક જીવ, એકે એક વાઘ, એકે એક સિંહ, એકે એક હાથી, એકે એક હરણ, એકે એક મોર, જે સાથે ક્યારેય જીવી ના શકે આ બધા. હવે હરણ પણ નાચતું હોય ને બાજુમાં વાઘ પણ નાચતો હોય, આપણે એ દ્રશ્યની માત્ર કલ્પના જ કરવી રહી. નહીં તો હરણને જોવો ને વાઘ એને ખાઈ જાય. પરંતુ એવું નહીં, બધા જ પક્ષીઓ, બધા જ પ્રાણીઓ જે છે એ હરે કૃષ્ણ મહામંત્રના કીર્તનમાં નાચવા મળે છે. અને એટલા માટે આખું જે ઝારખંડનું જે જંગલ જે છે એ વૃંદાવન બની જાય છે. એટલે અહીંયા કહેવાનો અર્થ એ છે કે બધા જ જીવોમાં એક જ ઐક્ય આવી શકે છે અને તે ઐક્ય છે ભગવાનની ભક્તિનું. અને આપણે આની પહેલા પણ ભગવાનના ચૈતન્ય મહાપ્રભુના એક શિષ્યની વાત થઈ છે. એ બીજા એક વ્યક્તિને, મતલબ મૃત શરીરને શિષ્ય બનાવે છે અને મૃત શરીર જાગી જાય છે અને પછી એટલા પાવરફુલ થઈ જાય છે કે એ વાઘ ઉપર ચડીને એક ગામથી બીજા ગામ જતા હતા. ધીસ ઓલ થિંગ્સ ઇઝ પોસિબલ. This is only possible by the mercy of Krishna. So we should all utilize our time. આપણો જે સમય છે એક એક ક્ષણરૂપી જે ધન આપ્યું છે એ આપણે મનુષ્ય જીવનને સફળ કરવા માટે વાપરવું જોઈએ. ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન, શ્રવણ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ, પછી આવા જે મહાન દિવસો આવે છે, દાખલા તરીકે આજે ભક્તિ વિનોદ ઠાકુરનો
તિરોભાવ દિવસ છે, તો એમાં આપણી પાસે સમય હોય તો વધારે જપ કરીએ. અને ખાસ કરીને એટલું ના થાય ગદાધર પંડિત નો તિરોભાવ દિવસ છે પ્રભુજી આજે. ઓહ, હરિબોલ માતાજી, વેરી નાઇસ. સો 12 વાગ્યા સુધી, મધ્યાહન સુધી આપણે ઉપવાસ રાખવો જોઈએ, ધાન્ય ના ખાવું જોઈએ, અને પ્રાર્થના કરવી જોઈએ કે આજે મહાન આત્માઓ છે, ભગવાનના ભક્તો છે, તે આપણને આશીર્વાદ આપણને પ્રેરણા આપે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. યસ અમરીશ હરે પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી, દંડવત હરે કૃષ્ણ પ્રણામ. પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત બ્રજરાની પ્રણામ. વિનીતા માતાજીએ યશોદામાં સેવા કરેલી. હરી બોલ. સાથે મળીને પ્રાર્થના કરીશું કે વ્રજરાની વિનીતા માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને પોતાના જીવનને ભગવત ભક્તિ દ્વારા સફળ કરી શકે. તેના માટે આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ રામ હરે હરે.